આ ઓસ્ટ્રેલિયાનો દરિયો, પર્થનો દરિયો કહેવાય. ફ્રી મેન્ટલની જગ્યામાં આજે સન્ડેના ઇવનિંગના બધા જ સેટરડે સન્ડે આ પ્રમાણે હોય કે બધા એન્જોય કરતા હોય. આજે સન્ડે છે, ઇવનિંગની સાંજ જુઓ કેટલી સરસ છે, અને એની સાથે આખો દરિયાનું લુક. આજે રસોડાની કાંઈ કામકાજ નથી, આજે આપણે ફરવા આવ્યા છીએ અને ફરવામાં બધી જગ્યા એકદમ સરસ દેખાય છે. એન્જોય કરો આજે દરિયો, ઓસ્ટ્રેલિયાના પર્થની સાંજ, સન્ડેની સાંજ, ઇવનિંગ. પેલું બધું ફૂલ ભરેલું હોય અને આ પ્રમાણે બધા ડ્રિંક લેતા હોય, ફરતા હોય, જલસા કરતા હોય. ઈ છે મસ્ત મજાનો દરિયો, મસ્ત મજાની સાંજ, મસ્ત મજાની ઇવનિંગ. અહીંયા તમને બીચમાં જે જોવા મળશે એકદમ સરસ મજાની લાઈફ. બધા રિલેક્સ ફ્રી થઈને બહાર નીકળ્યા હોય. અને બારે ખાવામાં જુઓ તમને આજે બાંડો દેખાય છે ને નજીકનો, એ એક બીજી હોટલ જેવું કહેવાય. એની અંદર જે વેચે છે એ ખાલી કોઈ પણ એક ડ્રિંક કે એવું વેચતા હશે. બાકી તમને બીચ ઉપર ક્યાંય ચણાવાળો, કુરમુરાવાળો, ભેળવાળો કાંઈ જ નહીં મળે. ખાલી એક દરિયો અને દરિયાની રેતી અને આ ટાઈપની રેસ્ટોરન્ટ જેમાં માણસો બેસે અને એન્જોય કરે, ખાય, ચિપ્સ લે, ડ્રિંક લે. ઇટ્સ લાઈફ. હોટલ હોય તો હોટલ આ પ્રમાણે હોય, અને દીપક લઈ આવે છે ડ્રિંક, જે આપણે ડ્રિંક એન્જોય કરશું. હોટલની અંદરનો નજારો આખો એટલો બ્યુટીફુલ છે. કુકિંગ, ડેસ્ક, ડ્રિંક અને બધી બેસવાની જગ્યા. બ્યુટીફુલ એન્વાયરમેન્ટ, વેરી નાઇસ હોટેલ. પેઇન્ટ કરેલી વસ્તુઓ. અહીંયા તો ભાઈ આપણને બીજું કંઈ નહીં જોવા મળે, આ પ્રમાણે જોવા મળે. ઓસ્ટ્રેલિયાની લાઈફ પ્રમાણે, ઓસ્ટ્રેલિયાની પબ્લિક, ઓસ્ટ્રેલિયાની વસ્તી. અને આવી ગયા છે બહારની જગ્યામાં, આખું પાર્કિંગ ફૂલ ફૂલ ફૂલ. મ્યુઝિક, ડાન્સ, એન્જોય આઉટસાઇડ. આ છે ઓસ્ટ્રેલિયા. આ પ્રમાણે બધા આકાશની અંદર બર્ડ્સ, સ્કાય એકદમ ક્લિયર, પોલ્યુશન ફ્રી કન્ટ્રી. બધા માણસો બહુ ગુડ હાર્ટ પીપલ, જેને જે રીતના એન્જોય કરવું એ રીતના એન્જોય કરે. આ છે એની ઢળતી સાંજ. સન અને મૂન તમને ઓસ્ટ્રેલિયામાં સાથે દેખાશે. સન મૂન બે સાથે દેખાય, કારણ કે એ આથમે એની પહેલા બીજું નીકળી ગયું હોય, પણ બંને સાથે તમને જોવા મળે. આટલો સરસ વ્યૂ, આટલી સરસ મજાનું વેધર. એન્જોય ઓસ્ટ્રેલિયા મારી સાથે. આપણે ક્યાં નીકળી ગયા છે? આપણે નીકળી ગયા છે ઓસ્ટ્રેલિયાના દરિયામાં, જે એકદમ ચોખ્ખો છે, સનસેટ થાય છે અને એકદમ જ મજા આવે એવી વેધર છે. બહુ સરસ વેધર છે, કારણ કે હમણાં ચાલે છે શું, સમરના હિસાબે બધું આખું ઓસ્ટ્રેલિયાનું માણસો બધા બહાર જ હોય, તો આપણે પણ એન્જોય કરવા નીકળ્યા છે. આ પણ એક લાઈફ છે. રસોડાની લાઈફ તો આપણે ઉતારીએ જ છીએ, ઘરની લાઈફ તો આપણે ઉતારીએ જ છીએ, પણ આ પણ એક લાઈફ છે કે જેમાં એન્જોય કરવાનું. તમે દરિયો જુઓ ઓસ્ટ્રેલિયાનો, એકદમ જ ચોખ્ખો છે. અને અહીંયાના માણસો જે રીતના એન્જોય કરતા હોય છે, કારણ કે અહીંયા દરિયા સિવાય બીજું કંઈ છે નહીં. હરવા ફરવાનું જે કંઈ છે એ રેસ્ટોરન્ટો છે અને દરિયો છે. આપણું કલ્ચર છે, આપણા ફેસ્ટિવલ છે, એ આપણે સેલિબ્રેટ કરીએ એ છે, અને આપણું રસોડું છે. આજે આપણે આવ્યા છીએ દરિયાનું એન્જોય કરવા માટે. તમે પણ મારી સાથે એન્જોય કરો. હજી આગળ આગળ ઘણું બધું જોવાનું છે. આપણે જોતા રહેશું ને આપણે બતાવતા રહેશું. સનસેટ, સન ઉતરી ગયો, સનસેટ થઈ ગયું, અને એકદમ સવારે સરસ મજાની સાંજ, ઢળતી સાંજ, ઠંડો ઠંડો પવન, એના પર બીચની જગ્યા, અને બીચ ઉપર માણસોનું ક્રાઉડ આખું ભરાઈને બેઠું હોય. બધા પોતપોતાની લાઈફ એન્જોય કરતા હોય આ રીતના. આપણને મળી ગઈ ઓસ્ટ્રેલિયામાં ચાયની દુકાન. આ પ્રમાણે આ રીતના એણે વસ્તુઓ રાખેલી છે. ચાયના ગ્લાસીસ, પણ ચાય નથી મળતી, માણસ પણ નથી, કાંઈ નહીં. પણ આ નાની એવી દુકાન અહીંયા જો કેવો, જે એમનેમ જ પડી છે. કદાચ એની અંદર મળતું હશે તો ડ્રિંક જ મળતું હશે, પણ ચાય નહીં. આ છે આખી રેલવે ટ્રેક. આ બાજુ હોટલ, રસ્તામાં રેલવે ટ્રેક. આમાંથી ટ્રેન જાય, એક જ ટ્રેન હોય. પીપ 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 પીપ. રસ્તામાં આપણને જે મળ્યું જોવા માટે એબોરિજન્સનું આખું ગ્રુપ, એ લોકોનું આખું પ્રોગ્રામ ચાલે છે. ત્યાં જો ત્યાં ક્રિસમસ લાઇટ્સ બધી બાજુ દેખાશે. લાઇટેડ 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 એક જગ્યાએ. રેસ્ટોરન્ટ જુઓ, ઇવનિંગની લાઈફ છે આ. અને આ છે સ્ટ્રીટ, ક્રિસમસ સેલિબ્રેશનની સ્ટ્રીટ આખી લાઇટેડ છે. બધી રેસ્ટોરન્ટો આખી લાઇટેડ છે. ખાવાની જગ્યા વધારેમાં વધારે મળે. વધારેમાં વધારે શું મળે? પિઝા, બર્ગર,
બર્ગર ને પિઝા ને એની જ બધી રેસ્ટોરન્ટ તમને જોવા મળે. ક્યાંય પણ તમને ઢોસા બોસા ને એવું બધું તો ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ક્યાંક નીકળો તો તમને જોવા મળે તો અલગ વાત છે, પણ બહુ લાઇટેડ. અને આપણે જઈએ છીએ અહીંયા આગળ જે બહુ વધારે ફેમસ જગ્યા છે રેસ્ટોરન્ટ, જ્યાંની ગાર્લિક બ્રેડ ને બધું બહુ વખણાય. તો ચાલો આપણે જઈએ એમાં. ફૂલ રેસ્ટોરન્ટ ભરેલી, એની અંદર એક ક્યુ છે, આપણે ક્યુની લાઈનમાં ઊભા છે, પણ આખી રેસ્ટોરન્ટ ફૂલ ભરેલી છે. આપણે આવી ગયા છે પેને અરેબિયાતા. પેને અરેબિયાતા ગરમા ગરમ પાસ્તા હોય અને એ પાસ્તામાં બધું નાખવું પડે. આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે, પેને અરેબિયાતા ઇટાલિયન પિઝા, ઇટાલિયન પાસ્તા. એન્જોય કરીએ. આ છે ઇટાલિયન પિઝા છે, બહુ ફેમસ છે આ જગ્યાના, જે 1972 થી રેસ્ટોરન્ટ છે. તેનું મેન્યુ છે આ રીતના. આ છે ગાર્લિક બ્રેડ, ચીઝી ગાર્લિક બ્રેડ. અને અહીંયાની ગાર્લિક બ્રેડ એકદમ ફેમસ વખણાય. જુઓ તમે, ચીઝી એકદમ પ્રોપર ફ્લફી, એકદમ ઉપસેલી. પિઝા એકદમ વખણાય, સોસી અને બધા ફ્લેવર. એની સાથે પાસ્તા જે છે એકદમ સોસી, બેબી ટમેટોસ ગ્રેવી વાળા, અને બહુ જ સરસ યમી ફ્લેવર એનો, એકદમ ઇટાલિયન, રિયલ ઇટાલિયન ફ્લેવર. ઇટાલિયન રેસ્ટોરન્ટ ને બેલેરોમાં એની જે ગાર્લિક ચીઝ બ્રેડ સ્પેશિયલ વખણાય છે અને એનો ટેસ્ટ યમી. એની સાથે આપણે ખાઈએ પિઝા, જોરદાર પિઝા સાથે ઇટાલિયન રેસ્ટોરન્ટની મજા માણી. બેલેરોમાં 1972 ની બહુ ફેમસ રેસ્ટોરન્ટ. આપણે ઇટાલિયન પિઝા અને જે ફેમસ રેસ્ટોરન્ટ ખાધું, જે ઇટાલિયન ફેમસ રેસ્ટોરન્ટનું, એનું જો પેકિંગ કેવી રીતના થાય, ઓવન બેક હોય પણ એકદમ સ્પેશિયાલિટી. આ બધી વસ્તુ અંદર નાખીને નોન વેજ વેજનું અલગ અલગ હોય. ઇટાલિયન સ્વાદ, ઇટાલિયન પિઝા, ઇટાલિયન ગાર્લિક બ્રેડ અને ઇટાલિયન પાસ્તા, એની મજા જ કંઈક ઓર હોય છે. જલસા કર્યા આપણે ઇટાલિયન રેસ્ટોરન્ટમાં. શું ખાધું? પિઝા ખાધા, મસ્ત મજાના પાસ્તા ખાધા, મસ્ત મજાની ગાર્લિક બ્રેડ ખાધી અને જલસા. એ રેસ્ટોરન્ટ છે બેલેરોમાં રેસ્ટોરન્ટ. તમને કોઈને પણ આવવું હોય તો તમે આવી શકો. 1972 ની છે, ફેમસમાં ફેમસ જગ્યા. આવા વિડીયો બહુ લઈ આવશું. તો આજે આપણે જોયું સનસેટ અને ઇટાલિયન રેસ્ટોરન્ટ, વન ઓફ ધ બેસ્ટ ફેમસ રેસ્ટોરન્ટ ઇન ફ્રીમેન્ટલ. તો ખાસ આવજો એન્જોય કરવા માટે. સ્પેશિયલ ટેસ્ટ, ઇટાલિયન સ્વાદ, યમી. બાય બાય.